નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, આજે હું આપની સાથે ખસ્તા પૂરી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। સામાન્ય રીતે આપણે આ ખસ્તા પૂરી મેંદો કે પછી ઘઉંનો જીરો લોટ યુઝ કરી અને બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે હું સાવ અલગ જ રીતથી ખસ્તા પૂરી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। આ પૂરીમાં આજે આપણી સાથે ચણાનો લોટ પણ યુઝ કરીશું, તેમજ આ પૂરીને સરસ ટેસ્ટી અને ચટપટી બનાવીશું। આ પૂરી ક્રિસ્પી તો બને જ છે, સાથે ચટપટી બનવાથી એક સરસ યુનિક જ ટેસ્ટ આવે છે। તો આવો બનાવીએ ચટપટી ખસ્તા પૂરી। ચટપટી ખસ્તા પૂરી બનાવવા માટે મેં આ લીધેલ છે અડધો કપ બેસન, સાથે જ હું એડ કરું છું 1/4 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સ। ચીલી ફ્લેક્સના ઓપ્શનમાં લાલ મરચું પાવડર પણ અહીંયા લઈ શકાય। સાથે જ એડ કરું છું 1/4 ટેબલસ્પૂન જેટલો આમચૂર પાવડર। મિત્રો, આ આમચૂર પાવડર એ હોમમેડ છે। 1/4 ટેબલસ્પૂન મરી પાવડર, મરીને મેં અહીંયા હાફ ક્રશ કરેલ છે। સાથે જ એડ કરું છું ચપટી મીઠું, તેમજ ચપટી હળદર। સ્વાદ મુજબ આ ઇન્ગ્રેડિયન્ટ્સમાં ફેરફાર કરી શકાય। બધું જ સારી રીતે મિક્સ કરીએ। બરાબર મિક્સ થઈ ગયા બાદ અહીંયા હું તેલનું મોણ આપું છું। મોણ માટે મેં 1 ટેબલસ્પૂન કુકિંગ ઓઇલ લીધેલ છે। બધું સારી રીતે મિક્સ કરીએ। સારી રીતે મિક્સ કરી લીધા બાદ થોડું થોડું પાણી નાખી અને પૂરીથી થોડો સોફ્ટ એવો લોટ તૈયાર કરવાનો છે। પૂરીથી થોડો સોફ્ટ એવો લોટ આપણે અહીંયા તૈયાર કરવાનો છે। જો લોટ તૈયાર કરતી વખતે કોઈ કારણસર પાણી વધી જાય તો પાછળથી એક્સ્ટ્રા ચણાનો લોટ નાખીને કન્સિસ્ટન્સી મેન્ટેન કરી શકાય। આ લોટ પર ફરી હાફ ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લઈએ અને લોટને મસળીને સ્મૂથ કરી લઈએ। ચણાનો લોટ ખૂબ સ્ટીકી હોય છે, માટે લોટ તૈયાર કરતી વખતે હાથમાં તેમજ વાસણમાં ખૂબ ચોંટી જાય છે। ચટપટી ખસ્તા પૂરી બનાવવા માટેનો આપણો ચણાનો લોટ તૈયાર છે। થોડીવાર માટે આ લોટને સાઈડ પર રાખી દઈએ। હવે આપણે બીજો લોટ તૈયાર કરી લઈએ। આ માટે મેં મેઝરિંગ કપ મુજબ પોણો કપ મેંદો લીધેલ છે। મેંદાના ઓપ્શનમાં આપ ઘઉંનો ઝીણો લોટ પણ લઈ શકો છો। સાથે જ એડ કરું છું ચપટી મીઠું, તેમજ આ લોટમાં આપણે ઘીનું મોણ આપવાનું છે, તો હું અહીંયા 1 ટેબલસ્પૂન જેટલું ઘીનું મોણ આપું છું। બરાબર મિક્સ કરીએ। બરાબર મિક્સ કરી લીધા બાદ થોડું થોડું પાણી લઈ અને પૂરી થોડો સોફ્ટ એવો લોટ તૈયાર કરવાનો છે। આપણો મેંદાનો આ લોટ તૈયાર થઈ ગયો છે। ફરી આ લોટ પર હાફ ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લઈ લોટને મસળીને સ્મૂથ કરી લઈએ। મેંદાનો લોટ પણ મેં મસળીને સ્મૂથ કરી લીધો છે। આ લોટની કન્સિસ્ટન્સી આટલી સોફ્ટ રાખવાની છે, એટલે કે પૂરીથી થોડી સોફ્ટ। થોડીવાર માટે આ લોટને પણ ઢાંકી અને રેસ્ટ આપી દઈએ, જેથી બંને લોટ સરસ રીતે સેટ થઈ જાય। 25 મિનિટ્સના રેસ્ટ પછી આપણા લોટ ચેક કરીએ। લોટ સરસ સેટ થઈ ગયેલ છે। ચણાનો લોટ પણ સરસ સ્મૂથ અને સેટ થઈ ગયેલ છે। તો હવે આ લોટમાંથી નાનકડા લુવા તૈયાર કરવાના છે। આપણે બંને લોટ ભેગા કરીને એક પૂરી તૈયાર કરવાની છે, માટે સાવ નાનકડા જ લુવા તૈયાર કરીશું। ચણાના લોટના બોલથી મેંદાના લોટના બોલ થોડા મોટા રાખીશું। હવે આપણે તૈયાર કરેલા બંને લોટ યુઝ કરી અને પૂરી વણીશું। તે માટે સૌપ્રથમ હું લઉં છું તૈયાર કરેલો મેંદાનો બોલ, તેને હું ઘઉંના ઝીણા લોટમાં ડસ્ટિંગ કરી અને નાનકડી જાડી પૂરી તૈયાર કરું છું। આ પૂરીની અંદર તૈયાર કરેલો બેસનનો બોલ મૂકી દેવાનો છે। આ બેસનના બોલને વચ્ચેની સાઈડ પોટલીની જેમ ફિલ કરવાનો છે। ઉપરનો જે લોટ વધે તેને પ્રેસ કરી દેવાનો છે, કટ કરવાની જરૂર નથી। ફરી કોરા લોટમાં ડસ્ટિંગ કરી અને હળવા હાથે પૂરી વણવાની છે। તો આ આપણી ડબલ લોટની ખસ્તા પૂરી તૈયાર છે। જો પૂરી ફૂલેલી પસંદ હોય તો પૂરીને આ રીતે રાખવાની છે, પરંતુ જો ફૂલેલી પૂરી પસંદ ન હોય તો આ પૂરીની અંદર આ રીતે માર્ક્સ પાડી દેવાના છે। લુવા કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બંને લોટના સરખા જ લુવા કરવાના છે। આપણે અહીંયા મેંદાનો લોટ વધારે લીધેલ છે, માટે મેંદાની ક્વોન્ટિટી થોડી વધારે લેવાની છે, તેમજ ચણાના લોટની ક્વોન્ટિટી નાની રાખવાની છે, જેથી બોલ અંદરની સાઈડ સારી રીતે ફિટ થઈ જાય। ફરી મેંદાના લોટની જાડી પૂરી વણી અને વચ્ચે ચણાના લોટનો બોલ રાખી દેવાનો છે। ફરી પોટલી જેવું કરી એની અંદર ચણાના લોટનો બોલ ફિટ કરી દેવાનો છે। કોરા લોટથી ડસ્ટિંગ કરી અને પૂરી તૈયાર કરી લેવાની છે। આપણે અહીંયા નાસ્તાની પૂરી બનાવવી છે, માટે
પૂરીને વણી શકીએ તેટલી પાતળી વણવાની છે, જેથી પૂરી સરસ ક્રિસ્પી થાય. આ રીતે બાકીના બધા જ લોટમાંથી આપણે પૂરીઓ વણી અને તૈયાર કરીશું. હવે આપણે પૂરી ફ્રાય કરી લઈએ. આ પૂરી તળવા માટે આપણે તેલ અહીંયા મીડિયમ ગરમ કરવાનું છે, તેમજ સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. આપણી પૂરી સાવ પાતળી છે, માટે ફટાફટ તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને આ પૂરીને ફ્રાય થવામાં બિલકુલ ટાઈમ નહીં લાગે. સરસ બદામી કલર આવે ત્યાં સુધી આ પૂરીને ફ્રાય કરવાની છે. આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરીઓ ફ્રાય કરીશું. મિત્રો, મેં અહીંયા બધી જ પૂરી ફ્રાય કરી લીધી છે. જન્માષ્ટમીનું પર્વ નજીક આવી રહ્યું છે અને આ પર્વ નિમિત્તે આપ પણ ઘરમાં ઘણા બધા નાસ્તા બનાવશો, તો તેમાંનું એક નાસ્તો આ ચટપટી ખસ્તા પૂરી પણ ચોક્કસ બનાવજો. આ પૂરી ખૂબ જ ક્રિસ્પી બને છે. આપણે તોડીને જોઈએ. પૂરી એકદમ ક્રિસ્પી બને છે. જેટલી ક્રિસ્પી છે તેટલી ચટપટી અને ટેસ્ટી પણ છે. આ પૂરી હજુ પણ થોડી ઠંડી પડતા વધુ ક્રિસ્પી બનશે. મિત્રો, મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરી આપના ગ્રુપ્સમાં શેર કરી દેજો. તેમજ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.